વેલકમ ટુ રેસીપી ઓફ ધ વીક। ઉત્તરાયણ નજીક આવી ગઈ છે અને આપણે જુદી જુદી જાતની ચીક્કી બનાવતા હોઈએ છીએ। તો આજે આપણે કોપરાના છીણની ચીક્કી બનાવીશું। અને જો તમને મારો આ વિડીયો પસંદ પડે તો તેને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। તો કોપરાના છીણની ચીક્કી બનાવવા માટેની સામગ્રી જોઈ લઈશું। તો મેં આ રીતે એક બાઉલ કોપરાનું છીણ લીધું છે, જે માર્કેટમાં એકદમ ઇઝીલી મળી જાય છે। અને એ જ બાઉલથી મેં 1 કપ એટલે કે 1 બાઉલ ગોળ લીધો છે। અને થોડુંક આપણે ઘી લઈશું। તો આપણે ચાસણી બનાવીએ એ પહેલાં આપણે વેલણને અને સરફેસને ઘીથી ગ્રીસ કરી દઈશું, કેમ કે આપણે ઘણી વખત ઉતાવળ થઈ જતી હોય છે। તો આ રીતે આપણે પહેલેથી જ ઘી લગાવીને તૈયાર રાખવાનું। સરફેસ મેં ચોખ્ખી કરી દીધી છે અને એની ઉપર આપણે ઘી લગાવી દઈશું। હવે આપણે ચાસણી બનાવવાની શરૂઆત કરીશું। તો તાવડી મેં ગરમ કરવા માટે મૂકી દીધી છે અને એમાં મેં ગોળ એડ કરી દીધો છે। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને ગોળને આપણે બારીક કાપી લેવાનો, જેથી જલ્દીથી ઓગળી જાય। તો એકદમ ધીમા ગેસે આપણે ગોળની ચાસણી કરવાની છે અને પરફેક્ટ ચાસણી કેવી રીતે બનાવવાની એ પણ હું તમને શીખવાડીશ, જેથી તમારી ચીક્કી બિલકુલ બગડે નહીં। ઘણી વખત પાયો બરોબર થતો હોતો નથી તો ચીક્કી બગડતી હોય છે। આ રીતે ગોળને એકદમ સરસ ઓગળવા દેવાનો છે। ગોળ એકદમ સરસ ઓગળી રહ્યો છે। ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની અને આમાં બિલકુલ પાણી નહીં એડ કરવાનું, નહીંતર તમારી ચીક્કી બન્યા પછી ઢીલી પડી જશે। હવે આપણો ગોળ થોડો થોડો ફૂલવા માંડ્યો છે, એકદમ હલકો થવા માંડ્યો છે। તો આપણે ચાસણી ચેક કરી લેવાની કે ચાસણી બની છે કે નહીં। તો એ માટે મેં એક બાઉલમાં પાણી લઈ લીધું છે। હજી થોડી ચાસણી થવા દઈશું। એકદમ હલકી પડી ગઈ છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે। તો હવે આપણે ચાસણી ચેક કરીશું। તો બાઉલમાં મેં પાણી લીધું છે, એમાં આપણે આ રીતે 1 ડ્રોપ ગોળનું એડ કરીશું અને એને 5 થી 10 સેકન્ડ માટે રહેવા દેવાનું છે અને ચાસણીને સતત હલાવતા રહેવાનું છે। હવે આપણે 10 સેકન્ડ પછી ચેક કરી લઈશું। તો એકદમ સરસ તૂટી જાય છે, તો સમજી લેવાનું કે આપણી ચીક્કીનો પાયો તૈયાર થઈ ગયો છે। તો હવે ગેસ બંધ કરી અને કોપરાનું છીણ એડ કરી દેવાનું છે। હવેની પ્રોસેસ એકદમ ફાસ્ટ કરવાની છે, નહીતર ચાસણી ઠરી જશે તો આપણને ચીક્કી વણવામાં તકલીફ પડશે। તો એકદમ સરસ મિક્સ થઈ જાય પછી આપણે આ મિશ્રણને, જે આપણે ઘીથી ગ્રીસ કરેલી છે ત્યાં એ જગ્યા પર લઈ લઈશું। તમે ગોળને બદલે ખાંડ પણ લઈ શકો છો। હવે હું પાણીવાળો હાથ કરી અને એકદમ સરસ આ રીતે મિશ્રણને સરખું કરી દઈશ। તમારે હાથથી કરવું ના હોય તો તમે વાડકીને ઘીથી નીચે ગ્રીસ કરી અને પછી પણ કરી શકો છો આ રીતે। હવે આપણે વણી લઈશું। એકદમ ફટાફટ કરવાની છે આ પ્રોસેસ, નહીતર ચાસણી ઠરી જશે। એકદમ હલકા હાથે આપણે એને સરસ વણી લઈશું। આપણે એકદમ પાતળી વણી શકીશું, કેમ કે કોપરાનું છીણ એકદમ પતલું હોય છે, એટલે આપણે સરસ પાતળી વણી શકીશું। આ રીતે વણી લેવાની છે। આ રીતે એકદમ સરસ પતલી વણી લીધી છે, એકદમ સરસ થઈ છે। તો હવે આપણે એના પીસ પાડી દઈશું। તો જ્યારે હજી એકદમ સુકાઈ ના ગઈ હોય, ઠરી ના ગઈ હોય, ત્યારે જ આપણે એની પર પીસ પાડી દેવાના। આ રીતે નાના મોટા જે પ્રમાણે કરવા હોય એ પ્રમાણે। તો આપણી ચીક્કી એકદમ સરસ ક્રિસ્પી અને ક્રન્ચી તૈયાર થઈ ગઈ છે। મેં એના પીસ કરી અને આ રીતે એક પ્લેટમાં લઈ લીધા છે। તો જો તમે આ રીતે ચાસણી પરફેક્ટ બનાવશો તો તમારી કોઈ પણ ચીક્કી એકદમ સરસ બનશે। આ ઉત્તરાયણ પર જરૂર ટ્રાય કરજો।